દેખાતા નથી દાદાજી. દાદા બેટા, આંખો ખોલ, દેખાતું તને નથી લાગતું. હું દાદા નહીં, કાકા છું. હજી તો મારે લગ્ન પણ નથી થયા. તમારી સાથે લગ્ન કરે પણ કોણ દાદાજી? એ ઊભી રહે તો રન. અરે કોણ છે આ? બિચારીની હાલત તો જો. શું થયું બેટા, ભૂખ લાગી છે? કંઈક ખાવા આપું? હા ગુરુ. ગુરુ? આ નામથી તો ખાલી મને મારી નાની બેન જ બોલાવે છે. કોણ છે તું? ગુરુની નાની બેન નેહા. તમે તમારી બેનને ના ઓળખી? નેહા? હા, કયા કાદવમાં રમીને આવી છો? હું તો તને ઓળખી જ ના શક્યો. હાય, મજાક ના કરો. એ દાદાએ જાણી જઈ મારા પર કાદવ ઉડાડ્યો. અરે ભૂલથી થયું હોય, ભૂલી જા. ના, હું ના ભૂલું. એ બે વાર ઉડાડ્યો. જવા દે, છોડ, ચાલ હાથ મોઢું ધોઈ લે. એને જોઈ લેશું કાલે. પાકું? હા. એ હવે તું જો દાદાજી. હું પહોંચી ગયો છું, તું ક્યાં છે? તારી પાછળ. કામ થઈ ગયું? હા, માલ કાલે સાંજે મુંબઈ જવા નીકળશે, પણ હોશિયાર, પોલીસને આપણા અડ્ડાની જાણ થઈ ગઈ છે, એટલે તને આજે અહીંયા બોલાવ્યો. ચગુ કોઈથી ડરતો નથી, તું ખાલી માલ પહોંચાડી દે. પહેલા પૈસા. કાલે આ જગ્યાએ અને આ સમયે તને બધાય પૈસા મળી જશે. તો કાલે આ જ સમયે મારો માણસ અહીંયાથી માલ લઈને મુંબઈ રવાના થઈ જશે. ઓકે. ભાઈ, તું અહીંયા શું કરે છે? ગીત, તું અંદર જા. ના, હું તો તારી સાથે જ આવીશ. આજે તો મને બંગડીઓ, પગના પાયલ, ચાંદલો અને કપડાં પણ લેવા જવાનું છે. ભાઈ, મને લઈ જા, બસ લઈ જા, લઈ જા, લઈ જા. કીધું ને અંદર જા. થોડા દિવસમાં લગ્ન કરી સાસરે જતી રહીશ, ત્યારે તને તારી બેનની યાદ આવશે. તે મને થપ્પડ મારી, હું નહીં બોલું તારી સાથે. ગીત, ઊભી રે, સાંભળ તો ખરી. હેલો. હા બોલો. શું થયું? તું કેમ રડે છે? નહીં, કઈ નહીં, બસ મમ્મી પપ્પાની યાદ આવી ગઈ. ગીત, બસ પણ કર, હવે કેટલું રોઈશ? ચૂપ થઈ જા હવે, પ્લીઝ.
હું તને રડતી નહીં જોઈ શકું, નહીં તો હું અત્યારે જ આવું છું બધું કામ છોડીને તારા ઘરે. ના ના, હું નહીં રડું, તમારે આવવાની કઈ જરૂર નથી. સારું તો હું ફોન રાખું, મારે કારખાને જવાનું છે. સાંભળો, આઈ લવ યુ. આઈ લવ યુ ટુ. સારું ચલો, બાય બાય. ગુરુ. હા આવ્યો. ચાલ મોઢું ખોલ. બસ ગુરુ, પેટ ભરાઈ ગયું. એમ કેમ ભરાઈ ગયું? આ એક એક ચાલ ચાલ. ના મારી લાડકી બેન, મોઢું ખોલ. આ હવે હું ખવડાવું. હવે થોડી વાર આરામ કર, હું હમણાં આવું. જય હિન્દ સર. જય હિન્દ. મિશન જગ્ગાની કાંઈ ખબર? યસ સર, મિશન બસ પૂરો થવાનો છે સર. શૈલેષ બહુ જ હોશિયાર છે, એને આજે અડ્ડે જગુને નહોતો બોલાવ્યો, નહીં તો આજે જ પકડી લેત. પણ હવે કાલે એનો માલ મુંબઈ જવાનો છે, એ તો તમે પોલીસની ફોર્સ સાથે એને રોકી લેશો. અને કાલે જગ્ગુ શૈલેષને જરૂર મળશે, એના માટે જ હું કાલે શૈલેષના ઘરે નજર રાખી અને એનો પીછો કરીને જગ્ગુને પકડી લઈશ. પણ જરા હોશિયારીથી, જો આ વખતે જગ્ગુ પોલીસના હાથમાંથી બચી ગયો તો એને પકડવો અઘરો થઈ જશે. તું શું વિચારે છે રમેશ? મેં શૈલેષની બેન ગીત સાથે લગ્નનું નાટક તો કર્યું છે, પણ આ કોઈક નિર્દોષ સાથે ખોટું થતું એવું લાગે છે સર. એને નથી ખબર કે હું પોલીસમાં છું. મા બાપ વગરની દીકરી જિંદગીથી હારી જશે. મને ખબર છે રમેશ, અહીં તું દિલથી વિચારે છે, પણ આપણે પોલીસવાળાને દિલ રાખવાનો કોઈ હક નથી. એનો ભાઈ ડ્રગ્સ જેવા નશાનો ધંધો કરે છે, એનાથી કેટલા લોકો મળે છે. એના પાપનું ઋણ એની બેન ચૂકવે, એમાં ખોટું શું છે? હું મજબૂર છું, તું મિશન પૂરું કરવા માટે વિચાર, આ બધું નહીં. જી જી સર. જય હિન્દ. જય હિન્દ. ચાલ. નેહાને સ્કૂલે મૂકીને હું શૈલેષના ઘરે જતો રહીશ. આજ આખો દિવસ શૈલેષ ઉપર નજર રાખવાની છે. ગુરુ, આ એ છે જેને કીચડ ઉડાડી તમારા ઉપર. અરે છોડ ને, અત્યારે મારે મોડું થાય છે, તને સ્કૂલે ઉતારીને કામ છે મારે. ના ગુરુ, તો એના ઉપર ગુસ્સો કર અને એને પણ કીચડ ઉડાડ. નેહા સમજ અત્યારે. આ ના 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 ના. આહા, ઓકે ઓકે. આ તો શૈલેષના ઘરની બહાર ઉગાઈ ગયો. નેહા, પેલા તને ક્યાં મળ્યો હતો? હું સ્કૂલેથી આવતી હતી ત્યાં તે આ બાજુ જ આવતો હતો.
એક કામ કર, તું સ્કૂલે જા, હું એને સરખો સબક શીખવાડીશ. મારી લાડલી ઉપર કિચડ ઉડાડ્યું, એને હું કિચડવાળો કરી દઈશ. પણ તારે મોડું થાય છે, તું સ્કૂલે જા. ઓકે ગુરુ. તમે તો એ જ છો ને જે એ દિવસે ભાઈ ભેગા હતા? હા. ભાઈ તો ઘરે નથી, એ બહાર ગયા છે. તમે પછી આવજો. એને મે જ બહાર મોકલ્યો છે, કેમ કે એ મને નડે નહીં. મતલબ એમ કે મારે તારા ભાઈનું નહીં, તારું કામ છે ગીત. તને કાલે જોઈ છે ને, ત્યાંથી તારા વિશે જ વિચારું છું. બસ હવે મને ન તડપાવ, આવી જા, મારી પાસે આવી જા. નહીં નહીં, બચાવો, છોડ મને, છોડ, બચાવો, કોઈ બચાવો. અરે હટ રમેશ. કોણ છે તું? તું મારા રસ્તામાં આડો ન આવ, તું મને ઓળખતો નથી. ઓળખતો તો તું પણ નથી મને. ચાલ આજે ઓળખાણ કરાવી દઉં. જગ્ગા, તું મને કેવી રીતે ઓળખે છે? કોણ છે તું? ઇન્સ્પેક્ટર રમેશ ચાવડિયા, પોલીસ. અરે એમ કેમ ભાગીશ? બહુ ભાગી લીધું તે, હવે નહીં. જીજાજી? આ કોઈ તારો જીજાજી નથી, આ પોલીસ ઇન્સ્પેક્ટર છે. તે ઘરમાં પોલીસ રાખીને ફસાવ્યો મને. મને કઈ ખબર નથી જગ્ગા, આ બધું શું છે જીજાજી? કોણ જીજાજી? અરે નાટક હતું આ બધું, જગ્ગાને પકડવાનું. મને માફ કરજે ગીત, હું મજબૂર હતો. પણ તારો આ ભાઈ ડ્રગ્સનો ધંધો કરે છે, જેના નશામાં યુવાન છોકરા જિંદગી બગાડી મોત તરફ વળે છે. અને આ બધાનો મેન બોસ આ જગ્ગુ છે, એટલે એને પકડવા અમારે આ નાટક કરવું પડ્યું. મારે જવું છે. ગુરુ દાદાજીને કિચડવાળા કેમ કરે છે એ હું પણ જોઈશ. ગીત, નામ ના લઈશ મારું. મારો ભાઈ આવું કામ કરે છે, આવા પૈસા કમાય છે, અને આ રીતે મારા શોખ પૂરા કરે છે. નવા નવા કપડા, આ ઘરેણા, આ એક એક વસ્તુ આ પૈસાની છે. ના બેન, રોકાઈ જા. મારી લાડકી, તું નાની હતી ત્યારે ટકનું ખવરાવવાના પણ પૈસા નહોતા મારી પાસે, અને બીજો કોઈ રસ્તો નહોતો મારી પાસે, એટલે મારે આ રસ્તો અપનાવવો પડ્યો. નહીં ભાઈ નહીં, મારું પેટ ભરવા તારે બધાના જીવ લેવા પડે, એના કરતા તો ભૂખી રહે તું. વધારેમાં વધારે શું થાત, મરી જાત ને, તું મરી જવા દેવી હતી મને. આ જીવન નથી જોતું મારે, જે કેટલાના મોતથી મળ્યું છે મને. નહીં ગીત, બસ તારી કોઈ ભૂલ નથી. તો પછી તમે મારી સાથે આવું કેમ કર્યું? ફરજ સામે મજબૂર હતો. મને માફ કરી દે, હું નહોતો ઈચ્છતો કે તારું દિલ દુખાવું. પણ તું સમજ કે મારા શૈલેષની નજીક આવવા અને એનો પ્લાન જાણવા બીજો કોઈ રસ્તો નહોતો. બની શકે તો મને માફ કરી દે. આ બધું શું થાય છે? ગુરુ! નેહા! જગ્ગા, છોડી દે મારી બહેનને.
નહીં બેટા નહીં, આના સહારે તો હું અહીંથી બહાર નીકળીશ. દેશને બચાવવા તું તારી બેન પર તો ગોલી નહીં ચલાવે, હું જાઉં છું આને લઈને. નહીં, દેશ આગળ મજબૂર છું બેન, માફ કરજે. મને માફ કરજે બેન, હું તારો સારો ભાઈ ના થઈ શક્યો. નહીં ભાઈ, તું સૌથી સારો ભાઈ છો. મારી પાસે બહુ ટાઈમ નથી હવે ભાઈ. મારી બેનને આ બધી કંઈ જ ખબર નહોતી. એ નિર્દોષ છે, બહુ જ સારી છે. મારા પછી એનું ધ્યાન રાખે એવું કોઈ નથી. પ્લીઝ એનું ધ્યાન રાખજો. બેન, મારે પણ છે. હું સમજી શકું છું તારું દુઃખ. તું ચિંતા ના કર, તારી બેન સાથે હું લગ્ન કરીશ. આ નાટક પોલીસ ઇન્સ્પેક્ટરે દેશ માટે કર્યું હતું, જે પૂરું થઈ ગયું. પણ કોઈની બેનનું દિલ દુભાવી પાપમાં નહીં પડો. હું એક બેનનો ભાઈ છું, તને વચન આપું છું, ગીતને ક્યારેય દુઃખી નહીં થવા દો. ભગવાન તારો સુખી રાખે સંસાર.